હાય ગાઈઝ, વેલકમ ટુ મમતાઝ કિચન. ઉપવાસ બધા જ કરતા હોય છે અને ઉપવાસમાં મોરૈયાની ખીચડીની જોડે ફરારી કઢી પણ બનતી હોય છે, પણ બનાવવામાં ઘણાને પ્રોબ્લેમ થતો હોય છે. તો આ આસાન રીતના આપણે આજે ફરારી કઢી બનાવવા જઈ રહ્યા છે. તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો જરૂરથી કરી દેજો. મેં અહીંયા 1 કપ દહીં લીધું છે. આ દહીં બહુ ખાટું પણ નથી અને બહુ મોળું પણ નથી. એક તપેલીમાં લઈ લીધું છે. 2 ચમચી રાજગરાનો લોટ લીધો છે અહીંયા, અને 1 ચમચી બટાકાનો લોટ લીધો છે. તમે બટાકાનો લોટ સ્કીપ પણ કરી શકો, એકલા રાજગરાના લોટથી પણ આપણે કઢી બનાવી શકીએ. બટાકાનો લોટ ઉમેરવાથી કઢીની થિકનેસ સરસ પકડાય છે. એના માટે મારી જોડે અવેલેબલ હતો તો મેં અંદર ઉમેર્યો છે. લોટ અને દહીં મિક્સ કરી લઈશું. હવે વલોણાની મદદથી મિક્સ કરી લીધું છે. હવે આમાં 1.5 ગ્લાસ જેટલું પાણી રહેવાનું છે. આ માપથી આપણે 4 વાટકી જેટલી કઢી તૈયાર કરી શકીશું. આ કઢી ખૂબ જ સરસ બને છે. ગુજરાતી ઘરમાં ફરારી કઢી ખૂબ જ બનતી હોય છે, અને 2-3 મારા વ્યુઅર્સ છે એમને કમ્પ્લેન હતી કે તમે ફરારી કઢી નથી મૂકતા, તો આજે મેં ફરારી કઢી શેર કરી છે. સિંધવ નમક ઉમેર્યું છે ટેસ્ટ પ્રમાણે. 2 નંગ મરચાંને મેં મોટા કટ કરી લીધા છે, અને 1 ચમચી જેટલી ખાંડ લીધી છે. જો તમને ખાટી કઢી ભાવતી હોય તો તમે ખાંડને એવોઇડ પણ કરી શકો, સ્કીપ પણ કરી શકો. હવે બધું મિક્સ કરીને પછી જ આપણે ગેસની ફ્લેમ ઉપર તેને મૂકવાની છે. એકદમ સ્લો ગેસ ઉપર આપણે એને હલાવતા રહીને કઢીને ઉકળવા દેવાની છે. તમે જોઈ રહ્યા છો કે 3થી 4 જ મિનિટમાં કઢી સરસ ઉકળવા માંડી છે. અને જે રાજગરો અને બટાકાનો લોટ આપણે ઉમેર્યો હતો તેનાથી કઢી ખૂબ જ સરસ ઘટ્ટ થઈ ગઈ છે. એવું કહેવાય છે કે કઢીમાં જેટલું તમે ઉકાળો એટલી જ કઢીનો ટેસ્ટ એનો વધતો જાય છે. હવે આમાં મેં કોથમીર ધોઈને ઉમેરી દીધી છે, સમારેલી. જો તમને કોથમીર ના ભાવતી હોય કે તમે નાખવા ના ઈચ્છતા હોય તો તમે કઢીમાંથી કોથમીરને સ્કીપ પણ કરી શકો છો. સરસ રીતના આપણી કઢી ઉકળીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. હવે એક અહીંયા મેં વઘાર્યું લીધું છે. તેમાં 1 ચમચી જેટલું ઘી લીધું છે. આ શુદ્ધ દેશી ઘી છે. એમાં મેં 2 નંગ લવિંગના ટુકડા કરીને લઈ લીધા છે. નાનો ટુકડો તજનો લીધો છે, અને જીરું. જ્યારે બરાબર ખીલી જાય ત્યારે મીઠા લીમડાના પાન ઉમેરી દીધા છે, અને આ આપણે જે ફરારી કઢી છે તેમાં આ વઘારને ઉમેરી દેવાનો છે. ત્યાર પછી કઢીને બરાબર હલાવી લઈશું. તો ફક્ત 10થી 12 જ મિનિટમાં બની જતી ફરારી કઢી તૈયાર છે. ખૂબ જ ઓછા ઇન્ગ્રીડિયન્ટ્સમાંથી બને છે અને ખૂબ જ ઓછા સમયમાં. તો મને આશા છે કે તમને આ ફરારી કઢીની રેસીપી જરૂરથી ગમી હશે, તો ઘરે જરૂરથી બનાવજો. એને લુક થોડો સારો આપવા માટે ઉપરથી મેં 1 ચમચી વલોવેલું દહીં ઉપરથી એડ કર્યું છે. આ દહીં મેં ગેસની ફ્લેમ બંધ કર્યા પછી જ ઉમેર્યું છે, અને એને હલાવી દેવાનું છે. તો તૈયાર છે ફરારી કઢી. તમે 11 હોય, નવરાત્રિ હોય કે શ્રાવણ મહિનાના ઉપવાસ હોય, તેમાં તમે આ ફરારી કઢી બનાવીને સર્વ કરી શકો છો. તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં ફ્રેન્ડ્સ. આશા રાખું છું કે તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દીધી હશે. જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરી દો, અને બેલ આઇકોન બી પ્રેસ કરી દો.